હું છું મનીષા બત્રા અને આજે આપણે શીખીશું ઉપવાસના અપ્પે. એના માટે આપણે જોઈએ છે 1 કપ સિંગોડાનો લોટ, 2 ચમચી દહીં, 1 કપ જેટલું પાણી, અડધો કપ ગાજર, થોડા કોથમીર, આથી ચોપ કરેલા કરી પત્તા, મરચું, મીઠું, જીરું, સોડા અને આદુ મરચાંની પેસ્ટ. હવે આપણે થોડાક જે લોટને છે આપણે પહેલાં થોડોક ડ્રાય રોસ્ટ કરી લઈશું કે જેના કારણે ડ્રાય રોસ્ટ કરવાથી જે એની એક નટી ફ્લેવર તમને એનહાન્સ થશે. પછી એને 2 ચમચી એમાં નાખવાનું છે દહીં, ગાજર, આદુ મરચાંની પેસ્ટ, જીરું, મરચું, કાપેલા આપણે કોથમરીના પાન અને લીમડાના પાન, પાણી, મીઠું તમારા સ્વાદ મુજબ, અને સોડાને 1 ચમચી યા અડધી ચમચી લીંબુના રસમાં નાખીને થોડુંક આવી રીતે એને ફ્રોધી કરવાનું છે અને એમાં એડ કરવાનું છે અને બરાબર એને મિક્સ કરી લેવું. હવે આવી રીતે તેલ નાખીને એમાં જીરું નાખવું ગરમ કર્યા પછી, અને તમારે અપ્પેના પેનમાં તમારે અપ્પે ઉતારવાના છે. અને એક સાઈડ તમારે એમાં 10 મિનિટ સુધી કૂક કરવાના છે. અને એને તમે સર્વ કરો દહીં સાથે યા તમારી ઉપવાસની ચટણી સાથે તમે એને સર્વ કરો. થેન્ક યુ ફોર વોચિંગ જીવનશૈલી બાય મનીષા.